બધો મને જેટલું જોઈએ તેટલું અંદર આવી છે ટોમેટો એ બધું આમ એક હશે કપરાથી ઓછા નાખી દો એટલે પાણી એમ તો કાંદાનું જ પાણી શીખશે તો ખરું ને. હા હવે કેમ બસ આટલો તો બીજો જોઈએ છે. નહીં છે બીજો છે બટાટો બસ કાંદો બી બસ એટલે ડલ્લુ તને જોઈએ છે ને પેલાને ડબ્બામાં આ બહાર આવે છે. ક્યારેક મરજીને અંદર નાખી દેવાનું. આખી હા જીવતી હા બસ પેલા મસાલામાં બી હશે મરઘીમાં પાણી નાખીને લો. પેલા તમે એ કરો પેલા મસાલાની અંદર લઈ લો. પેલું પેલો લાકડો અંદરના હા હા પાણી નાખું ચોખ્ખો હા મસાલા થોડું રોસ્ટ થવા દો પછી નાખી લો પાણી જોડે. નાખ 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 હવે બહુ ના બાર્યા કરતા નહીં નહીં હા હવે ધપ જ ચડી જાય આટલા લાકડામાં જ ચડી જાય. હા હા આટલા તો મેં તો કંઈ સમજેલો કે કંઈ સાલેડ બાલેડ બનાવતા હશે બેસીને એમ સમજલો. પણ મને બી નહીં માલુમ કે પપેટા દલ્લુ આટલા ઝીણા બસ કે આટલા મોટા બસ તો હું તે બી હું બતાવતો. હા મને બી નહીં એ તો એવું થવું જોઈએ. બધું બરાબર થઈ ગયું તો મજા શું કરે તો આપણે માણસને તો પછી બરાબર છે ચાલ ઢકી લે જ કે ઢાંકો ના હા, ખુલ્લામાં જ મૂકના દલો કઈ મરઘી પાક નહીં નહીં જરા થશે અંદર બંધ કરે તો હા મરઘી થઈ ગઈ ચાલુ 4 વારમાં થશે આઈ ડો વ્હાઇટિશ પર આવી ગઈ. હા માલમ છે તો હજુ જરા બાકી છે. જરા રાવા દો એમ હવે હલકી એ તો દલ્લુ કુકર આઈ ના અંદર લાગી જશે નીચે નહીં તો ઉચકી લે. લાગી ગઈ ને નહીં હાથ નથી હા ચરી ગઈ મરઘી તો ચરી ગઈ નહીં. પપેટો જો પહેલે એક પપેટો ઉચકીને જો મળે તો શોધવો પડશે. એ તો મને લાગે બહાર છે તો ચડી જ જવાના છે નહીં ચરે નહીં એમ આટલું જલ્દી કાં ચરે. જરા કડક છે ને થોડું કડક છે ને એક મિનિટ થોડું કડક છે કે થઈ ગયું મને લાગે બોલો પૂરા નહીં બેબીને બતાવે કે એમ સમજેલું તારું ચિકન ચિકન મસ્ત ચિકન ચિકન ચિકન